સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે જિલ્લા સમાહર્તા શ્રી માર્કંડેશ્વર મહાદેવ મંદિર તથા પાસે આવેલા વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી તો દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી અને વૃદ્ધાશ્રમના વૃદ્ધો સાથે ચર્ચા કરી તો ધારાસભ્ય તથા પૂર્વ ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા. સાબરકાંઠા જિલ્લા સમાહર્તા નૈમેશભાઈ દવે દ્વારા આજે પ્રાંતિજ માર્કંડેશ્વર મહાદેવ મંદિર તથા પાસે આવેલ વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી તો શ્રાવણ માસમાં શ્રી માર્કંડેશ્વર મહાદેવ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને મંદિરના પાછળ આવેલ બોખની પણ મુલાકાત લીધી હતી તો નગરજનો દ્વારા બોખમાં પાણી ભરાઈ રહે અને બોખની આજુબાજુ સરકાર દ્વારા ડેવલપમેન્ટ કરવામાં આવે તેવી રજૂઆત કલેક્ટરશ્રીને કરી હતી તો મંદિરના વ્યવસ્થાપક યોગેશભાઈ રાવલ દ્વારા મંદિરની બાજુના ભાગે કમ્પાઉન્ડ હોલ કરી આપવા માટે રજૂઆત કરી હતી તો કલેક્ટર નમીશભાઈ દવે દ્વારા પાસે આવેલ વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી હતી અને વૃદ્ધાશ્રમ ખાતે રહેતા વૃદ્ધો સાથે વાતચીત કરી તેઓના ખબર અંતર પૂછ્યા હતા અને વૃદ્ધાશ્રમના વૃદ્ધોના આશીર્વાદ પણ લીધા હતા. તો કલેક્ટર નૈમેશભાઈ દવે, પ્રાંતિજ તલોદના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, પ્રાંતિજ તલોદ પ્રાંત અધિકારી એમ એન ડોડિયા, પ્રાંતિજ મામલતદાર જયનીલભાઈ શ્યામ, યોગેશભાઈ રાવલ, ભાજપ તાલુકા પ્રમુખ બરવનભાઈ પટેલ, ભાજપ શહેર પ્રમુખ નિત્યાનંદભાઈ બ્રહ્મભટ્ટ સહિત નગરના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જીલ રાવલ, ZSTV પ્રાંતિજ.